नमस्कार विद्यार्थी मित्रों, विडियो जोई रहेला तमाम धोरण दसना विद्यार्थी मित्रों स्वागत करूँ छूँ। मित्रों, छेल्ले आपणे विज्ञान प्रकरण एक में रासायणिक प्रक्रियाओना प्रकारों भणवानी शुरुआत करी थी अने बे प्रकारों आपणे भणी गया था, एक संयोगीकरण प्रक्रिया अने बीजी विघटन प्रक्रिया। आजे आपणे त्रण जुदी जुदी रासायणिक प्रक्रियाओं जोवाना छीए। ए त्रण प्रक्रियाओं में एक विस्थापन प्रक्रिया, बीजी द्वि विस्थापन प्रक्रिया अने तीजी ऑक्सीडेशन अने रिडक्शन प्रक्रिया। हवे मित्रों, आजे आपणे आ त्रणे प्रक्रियाओ जोईशुं अने ए पण नाना नाना प्रयोगो प्रवृत्तिओनी साथे जोईशुं। तो चलो सौ प्रथम आपणे शुरू करिए विस्थापन प्रक्रिया। विस्थापन प्रक्रियानी शुरुआत एक नानकड़ा प्रयोगथी करीशुं अने ए प्रयोगना आधारे आपणे समजीशुं के आ विस्थापन प्रक्रियामां केवो रासायणिक फेरफार थाय छे अने आ विस्थापन प्रक्रिया मां केवी रीते कोना वच्चेना बंध तूटे छे, कया नवा बंध बने छे, ए बधुं आपणे प्रयोग द्वारा शरूआत करीए। तो सौ प्रथम विस्थापन प्रक्रिया, जो मित्रों आपणे प्रवृत्तिथी शरूआत करीशुं। आपणे शुं करीशुं, कॉपर सल्फेटनुं द्रावण बनावीशुं। ए कॉपर सल्फेटना द्रावणमां लोखंडनी खीली मूकीशुं अने बीजो कॉपर सल्फेटनुं द्रावण के जेमां आपणे जिंक धातु मूकीशुं। तो मित्रों, सौथी पहला कॉपर सल्फेट तमे जोई शको छो, आनी अंदर कॉपर सल्फेट छे। आ कॉपर सल्फेट ने हूँ एक मोटी कसनड़ी में लई लऊं, मोटी कसनड़ी में लई लीधुं। हवे एमां पाणी उमेरीए एटले एनुं द्रावण तैयार थई जशे। आ थई गयुं कॉपर सल्फेटनुं द्रावण। थोड़ी वार हलावीए तो तरत ज झड़पथी द्रव्य थई जशे। हवे आ कॉपर सल्फेटना द्रावणने हूँ जुदी जुदी बे कसनड़ीमां लई लऊं। तो आ बंने कसनड़ीओमां थोड़ू थोड़ू कॉपर सल्फेटनुं द्रावण लई लईए। तो जो मित्रों, आ कॉपर सल्फेटना द्रावण ने बे कसनड़ीओ में आपणे काढ़ी लीधुं। हवे आ बे कसनड़ीओ मांथी एक कसनड़ीनी अंदर आपणे लोखंडनी खीली मूकीशुं। लोखंडनी खीली नवी होय तो झड़पथी रासायणिक प्रक्रिया थशे, अथवा जो जूनी पड़ी होय तो कांच पेपरथी एने घसी अने एनी सपाटी थोड़ी चड़काटवाड़ी देखाय त्यार पछी एने आपणे प्रयोग माटे लई शकीए। हवे आ प्रथम कसनळीमां लोखंडनी खीली आपणे मूकीए छीए, साथे साथे बीजी एक खीली पण मूकी दऊं जेथी झड़पथी प्रक्रिया थई शके। हवे आपणे आ कसनळीने थोड़ी वार रहेवा दईशुं। बीजी कसनळीमां आपणे झिंक धातु मूकीशुं। जो आ बंने कसनड़ीओमां जुदी जुदी धातुओं मूकेली छे, द्रावण बंनेमां एक ज छे, कॉपर सल्फेटनुं द्रावण। हवे आपणे आ
त्रणे कसनळीઓને પ્રથમ કસનળીમાં માત્ર કોપર સલ્ફેટનું દ્રાવણ છે અને બાકીની બે કસનળીઓમાં આપણે એકમાં લોખંડની ખીલી અને બીજામાં ઝીંક ધાતુ મૂકેલી છે। હવે આપણે થોડીવાર આને અવલોકન માટે અહીંયા મૂકી દઈએ। તમે જોઈ શકો છો કે આ ત્રણ કસનળીઓને આપણે થોડીવાર અવલોકન માટે મૂકી દીધેલી છે। થોડીવાર પછી આપણે અવલોકન કરી અને એમાં કેવો રાસાયણિક ફેરફાર થાય છે તે જોઈશું। હવે મિત્રો, આપણે જે પ્રક્રિયા જોઈએ છીએ એને એકવાર સમજી લઈએ। તો આપણે શું કર્યું, આપણે કોપર સલ્ફેટનું દ્રાવણ બનાવ્યું જેનો રંગ વાદળી હતો। હવે એ કોપર સલ્ફેટના દ્રાવણમાં લોખંડની ખીલી ઉમેરી, એટલે કે એફી ધાતુ એમાં મૂકી, એફી ધાતુ એની અંદર મૂકી, જેને આપણે આયર્ન અથવા તો લોખંડ કહીએ છીએ। હવે રાસાયણિક પ્રક્રિયા થઈ શું બનશે એ આપણે જોઈશું। અને બીજી કસનળીમાં આપણે કોપર સલ્ફેટનું દ્રાવણ લઈ એની અંદર ઝીંક ધાતુ મૂકેલી છે। તો હવે આ બંને વિસ્થાપન પ્રક્રિયાઓ છે। વિસ્થાપન પ્રક્રિયાઓમાં શું થતું હોય છે કે વિસ્થાપન પ્રક્રિયાઓમાં પરમાણુ કે પરમાણુ સમૂહની ફેરબદલી થતી હોય છે। એટલે સાદી રીતે જો સમજવું હોય તો દાખલા તરીકે એ કોઈ પ્રક્રિયક છે, બીસી આ એક બીજો પ્રક્રિયક છે, બેના વચ્ચે પ્રક્રિયા થાય અને આ એ બીના સ્થાને આવી જાય અને બી એના સ્થાને આવી જાય તો નિપજ આ પ્રમાણે બનશે, બી વત્તા એસી। તો જુઓ મિત્રો, આવી સાદી રીતે આપણે વિસ્થાપન પ્રક્રિયાને સમજી શકીએ છીએ। આવું જ કંઈક આ બે પ્રક્રિયાઓમાં પણ આપણને જોવા મળશે। હવે તમે જોઈ શકો છો કે આ બીસીમાં જે બંધ હોય છે એ બંધ તૂટે છે અને બી અલગ પડી જાય છે, એની જગ્યાએ એ સીની સાથે નવો બંધ બનાવે છે। એટલે કે પ્રક્રિયકો જે છે એના કરતાં બિલકુલ અલગ પ્રકારની નિપજ આપણને મળે છે। હવે આપણી જે વિસ્થાપન પ્રક્રિયા છે એની વાત કરીએ તો વિસ્થાપન પ્રક્રિયામાં શું થશે, આ એફી આ કોપરના સ્થાને આવી જશે, એફી કોપરના સ્થાને આવી જાય, કોપર અહીંયા આવી જાય તો નિપજ કેવી બનશે, નિપજમાં સીયુ વત્તા એફી એસઓ ફોર આવી નિપજો આપણને મળશે। એટલે કે કોપર ધાતુ છૂટી પડશે અને છૂટી પડેલી જે કોપર છે એ લાલ રંગની કોપર ધાતુ લોખંડની ખીલી ઉપર ચોંટી જશે અને લોખંડની ખીલી આપણને તાંબ્રવર્ણી એટલે કે તાંબા જેવા રંગની દેખાશે। સાથે સાથે જે કોપર સલ્ફેટનું દ્રાવણ શરૂઆતમાં આપણે લીધું હતું એ દ્રાવણ વાદળી રંગનું હતું અને રાસાયણિક પ્રક્રિયા થયા પછી એ દ્રાવણ લીલા રંગનું થઈ જશે। દ્રાવણ લીલા રંગનું થવા પાછળ એફીએસઓ પર જવાબદાર છે, કારણ કે આ વિસ્થાપનની પ્રક્રિયા દરમિયાન ફેરસ સલ્ફેટ નામનો પદાર્થ બને છે અને ફેરસ સલ્ફેટનો રંગ લીલો છે એટલે આખું દ્રાવણ લીલા રંગમાં પરિવર્તન પામશે। તો આવી પ્રક્રિયાને વિસ્થાપન પ્રક્રિયા કહે છે કે જેમાં કોપર સલ્ફેટમાં રહેલી કોપર ધાતુનું સ્થાન લોખંડે લીધું અને આખી નવી જ નિપજ બનાવી, તો આ વિસ્થાપન પ્રક્રિયા કહેવાય। એ જ રીતે બીજી વિસ્થાપન પ્રક્રિયાનું ઉદાહરણ, તો એમાં ઉપર પ્રમાણે જ આ વાદળી રંગનું દ્રાવણ હતું, એમાં ઝીંક ધાતુ મૂકી તો એમાં કોપર છૂટી પડી જશે, ઝીંક એના સ્થાને આવી જશે એટલે બની જશે સીયુ વત્તા ZnSO4। ZnSO4 રંગવિહીન છે એટલે એનો કોઈ રંગ દેખાશે
नहीं। आ रीते विस्थापन प्रक्रिया आपणे समझी शकीए छीए। बीजी एक विस्थापन प्रक्रिया नो उदाहरण लईए तो लेड एटले के सीसू, बहु भारे धातु छे सीसू, ए सीसाने कॉपर क्लोराइडना द्रावणमां जो उमेरवामां आवे तो एमां पण कॉपर धातु छूटी पड़शे अने लेड क्लोराइडनुं नवुं द्रावण बनशे। तो आ त्रण विस्थापन प्रक्रियाना उदाहरण थया। हवे मित्रों आमां एक खास बाबत जोवानी छे के विस्थापन प्रक्रिया क्यारे थाय, गमे तेमां गमे ते धातु उमेरीने विस्थापन प्रक्रिया थशे नहीं। विस्थापन प्रक्रिया थवा माटेनी एक मुख्य शरत छे के तमे जे धातु पेला द्रावणमां उमेरो छो ए धातु वधु सक्रिय होवी जोईए। ए धातु वधु सक्रिय होवी जोईए। ज्यारे द्रावणमां संयोजनमां रहेली धातु ओछी सक्रिय होवी जोईए तो ज आ वधु सक्रिय धातु आ संयोजनमां रहेली ओछी सक्रिय धातुने खसेड़ी अने एनी जग्याए गोठवाई जशे। जो तमे आ प्रक्रियाने आ रीते करवानो विचारता होय के आपणे कॉपर धातु लईए અને એને એફીએસઓ પરના દ્રાવણમાં મૂકીએ તો વિસ્થાપન પ્રક્રિયા થશે નહીં, કારણ કે એફી વધુ સક્રિય છે અને એના કરતાં કોપર ઓછી સક્રિય છે, એટલે ઓછી સક્રિય ધાતુ આ સંયોજનમાં રહેલી વધુ સક્રિય ધાતુને ખસેડી શકશે નહીં, એટલે કોઈ રાસાયણિક પ્રક્રિયા જોવા નહીં મળે। તો આ થઈ વિસ્થાપન પ્રક્રિયા અને આ ત્રણ સમીકરણો ઉપરથી આપણે એક વાત ચોક્કસ કહી શકીએ છીએ કે આયર્ન, એફી લોખંડ, ઝીંક અને લેડ આ ત્રણેય ધાતુઓ કોપર કરતો તો વધુ સક્રિય છે જ। હવે આપણે જોઈએ થોડું તો જુઓ મિત્રો, આ પ્રક્રિયા થતો થોડો સમય લાગે છે પણ ધીમે ધીમે એનો વાદળી રંગ અદૃશ્ય થઈ અને એની જગ્યાએ લીલો રંગ આપણને થતો જોવા મળે છે અને એના અંદર રાખેલી ખીલી જુઓ તો એ ખીલી ઉપર સ્પષ્ટ આપણને તાંબાનું આવરણ ચડી ગયું હોય એવું જોવા મળે છે। તો એ ખીલી તામ્રવર્ણી બનવાનું કારણ કે એમાં વિસ્થાપન પ્રક્રિયા થાય છે। બીજી કસનળીમાં જોઈએ તો બીજી કસનળીમાં તમે જોઈ શકો છો કે ઝીંક ધાતુ જે પહેલાં ખૂબ જ ચળકાટ ધરાવતી હતી અને રાસાયણિક પ્રક્રિયા દરમિયાન આ ઝીંક ધાતુ ઉપર કોપરનું પડ ચડી ગયું અને એના કારણે એનો રંગ બદલાઈ ગયો છે અને આ દ્રાવણ તમે જુઓ તો એ રંગવિહીન થતું જાય છે, એટલે કે થોડી વાર પડ્યું રહેશે તો એનો વાદળી રંગ બિલકુલ અદૃશ્ય થઈ જશે અને પાણી જેવો રંગવિહીન બની જશે, કારણ કે ઝીંક સલ્ફેટ રંગવિહીન છે અને આનો રંગ ધીમે ધીમે લીલો થઈ જશે। તમે જે દ્રાવણ મૂળ કોપર સલ્ફેટનું છે એનો રંગ જુઓ અને આ બંનેનો રંગ જુઓ તો બંનેમાં પરિવર્તન આપણને જોવા મળે છે। તો મિત્રો આ થઈ વિસ્થાપન પ્રક્રિયા। હવે આપણે જોઈશું આગળની ચોથી પ્રક્રિયા, એકવાર જરૂર હોય તો સ્ક્રીનશોટ લઈ લેશો। હવે આપણે જોઈએ દ્વિવિસ્થાપન પ્રક્રિયા। દ્વિવિસ્થાપન પ્રક્રિયા વિસ્થાપન પ્રક્રિયાનો જ એક પ્રકાર છે પણ આમાં દ્વિવિસ્થાપન થશે, બે વખત વિસ્થાપન જોવા મળશે, એટલે આપણે જોઈએ હવે દ્વિવિસ્થાપન પ્રક્રિયા। તો જુઓ મિત્રો, દ્વિવિસ્થાપન પ્રક્રિયાની વ્યાખ્યા એક પ્રવૃત્તિ દ્વારા જ આપણે સમજીશું। સરસ મજાના બે પ્રયોગો કરીએ અને દ્વિવિસ્થાપન પ્રક્રિયામાં ખરેખર કેવી રાસાયણિક પ્રક્રિયા થાય છે એનો અભ્યાસ કરીએ। તો આપણે જે પ્રવૃત્તિ કરવાના છીએ એને પહેલાં એકવાર જોઈએ કે શું કરવા માગીએ છીએ। તો આપણે શું કરીશું,
पहला तो सोडियम सल्फेट, सोडियम सल्फेट लईशु, सफेद रंगनो घन पदार्थ छे, आ सोडियम सल्फेट नुं द्रावण बनावीशु अने एमो बेरियम क्लोराइड नुं द्रावण उमेरीशु, एटले के बेरियम क्लोराइड आमो उमेरीशु BaCl2 अने जोईशु के शुं थाय छे। एक आ प्रवृत्ति करिए अने बीजी प्रवृत्ति करिए जे आपणे अगाउ करेली छे फरीथी प्रयोग करीए छीए। बीजी प्रवृत्ति छे आपणे लईशु लेड नाइट्रेट, आ छे लेड नाइट्रेट, एनी अंदर उमेरीशु पोटेशियम आयोडाइड अने जोईशु के केवी रासायणिक प्रक्रिया थाय छे। आ बे प्रवृत्ति आपणे करवाना छीए। हवे मारी पासे आ कसनळीमो सोडियम सल्फेट पहलेथी काढेलू छे, आ छे सोडियम सल्फेट, तमे जोई शको छो एना उपर एनी बॉटल उपर एनु सूत्र पण लखेलू छे Na2SO4। अहींया तमे जोई शको छो आ छे सोडियम सल्फेट। सोडियम सल्फेट आवो रंगविहीन पदार्थ छे। अने बीजू मारी पासे छे बेरियम क्लोराइड, आ छे बेरियम क्लोराइड, देखावे बन्ने सरखा जेवा लागे छे पण आ बन्ने रासायणिक पदार्थो अलग अलग छे। हवे आ बन्नेनुं द्रावण बनावी दईए, एटले के एनी अंदर आपणे पाणी उमेरी दईए। तो जुओ आ सोडियम सल्फेटमां थोड़ू पाणी उमेरी दईए, आ सोडियम सल्फेटनुं द्रावण तैयार थई गयुं। हवे बेरियम क्लोराइडना द्रावणमां पाणी उमेरी दईए, बेरियम क्लोराइडमां पाणी उमेरी एनुं जलीय द्रावण बनावी दईए। जो मित्रों तमारी सामे बे अलग अलग पदार्थोना द्रावण छे। हवे आ बे द्रावणने आपणे मिश्र करिए तो एमना वच्चे केवी रासायणिक प्रक्रिया थाय छे एनो आपणे अभ्यास करवाना छीए। तो जुओ सोडियम सल्फेटनुं द्रावण बेरियम क्लोराइडमां उमेरीए। जोजो मित्रों तमने आ कसनळीमां सफेद सफेद घन पदार्थ नवो बन्यो होय एवुं स्पष्ट जोवा मळे छे। आ सफेद घन पदार्थ कयो बन्यो ए आपणे जोईए समीकरण द्वारा, पण आ सफेद रंगनो जे घन पदार्थ बनी गयो के जे आ द्रावणनी अंदर अद्राव्य छे, ओगळेलो नथी, एटले ज आपणने देखाय छे। तो आ सफेद घन पदार्थ जे बन्यो एने आपणे अवक्षेप कहीए छीए। ज्यारे बे जलीय द्रावणोने एकबीजामां उमेरवामां आवे ત્યારે કોઈ અદ્રાવ્ય પદાર્થ બને તો એને આપણે અવક્ષેપ, અંગ્રેજીમાં એને પ્રેસિપિટેટ કહેવામાં આવે છે। હવે સમજીએ કે આ પ્રક્રિયામાં ખરેખર શું થયું છે। તો જુઓ આ સોડિયમ સલ્ફેટ જે પાણીની અંદર દ્રાવ્ય હતો, બેરિયમ ક્લોરાઇડ એ પણ પાણીમાં દ્રાવ્ય છે, આ બેના વચ્ચે પ્રક્રિયા થઈ અને આ પ્રક્રિયા દરમિયાન જે સફેદ રંગનો ઘન પદાર્થ બન્યો, આ સફેદ રંગનો જે ઘન પદાર્થ બન્યો એ પદાર્થ છે બેરિયમ સલ્ફેટ BaSO4 વત્તા BaSO4 બની જાય તો બાકી શું રહેશે NaCl, તો બાકી બીજો પદાર્થ બનશે NaCl। સંતુલિત કરી દઈએ તો આ રીતે સંતુલિત થઈ જશે, અહીંયા બે મૂકીશું એટલે। હવે મિત્રો આ બેરિયમ સલ્ફેટ જે બન્યું એ આપણને ઘન સ્વરૂપે જોવા મળે છે, એટલે કે પાણીની અંદર અદ્રાવ્ય છે, એટલે કે આ દ્વિવિસ્થાપન પ્રક્રિયામાં એક પદાર્થ એક નિપજ એવી મળશે કે જે અદ્રાવ્ય હશે અને એને આપણે અવક્ષેપ કહીએ છીએ। એટલે આ અદ્રાવ્ય બેરિયમ સલ્ફેટ મળ્યો જેને આપણે અવક્ષેપ મળ્યા એવું કહીએ છીએ।
અને બીજું બન્યું, બીજી નિપજ બની સોડિયમ ક્લોરાઇડ મીઠું, એ પાણીમાં દ્રાવ્ય હોય છે. તો આ રીતે આ દ્વિવિસ્થાપનનું એક ઉદાહરણ છે. બીજી આપણે દ્વિવિસ્થાપન પ્રક્રિયા જોઈએ તો આ તમે જોઈ શકો છો, આ મારી પાસે લેડ નાઇટ્રેટ છે, આની અંદર લેડ નાઇટ્રેટ છે, પીબી કૌંસમાં એનો 3 અને કૌંસ બાર 2, એટલે કે લેડ નાઇટ્રેટ, એનું જલીય દ્રાવણ બનાવી દઈએ, એમાં પાણી ઉમેરીએ એટલે એનું આ જલીય દ્રાવણ બની જશે. હવે લેડ નાઇટ્રેટની સાથે આપણે બીજો પદાર્થ એમાં જે ઉમેરવાના છીએ એ છે પોટેશિયમ આયોડાઇડ. પોટેશિયમ આયોડાઇડનું જલીય દ્રાવણ બનાવી દઈએ, આ પોટેશિયમ આયોડાઇડનું જલીય દ્રાવણ થઈ ગયું. હવે લેડ નાઇટ્રેટ અને પોટેશિયમ આયોડાઇડના બંને દ્રાવણોને મિશ્ર કરીએ તો જુઓ મિત્રો, આ મારી પાસે લેડ નાઇટ્રેટ છે, આ પોટેશિયમ આયોડાઇડ. હાલ બંને રંગવિહીન છે, બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થશે જ્યારે આપણે મિક્સ કરીશું ત્યારે, અને જોઈએ કેવું પરિવર્તન આવે છે. તો જોઈ રહેજો મિત્રો તમે, આમાં કેવા રંગના અવક્ષેપ મળે છે જોજો. ખૂબ સુંદર પીળા રંગના અવક્ષેપ આપણને જોવા મળે છે. આ પીળા રંગનો પદાર્થ કયો બન્યો એ આપણે સમીકરણ દ્વારા સમજીશું. તો જો પહેલાં પીળો રંગ દેખાતો જ નહોતો, એની જગ્યાએ આપણે જોઈ શકીએ છીએ કે રાસાયણિક પ્રક્રિયા થવાથી પીળા રંગના ખૂબ સુંદર અવક્ષેપ આપણને મળ્યા. સમીકરણથી સમજીએ તો જુઓ, આ બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ અને લેડ આયોડાઇડનું, લેડ આયોડાઇડ નામનો પદાર્થ બન્યો. લેડ આયોડાઇડ એટલે PbI2 બન્યો. આ લેડ આયોડાઇડ ના કારણે જ, આ પદાર્થ બનવાના કારણે આપણને અંદર પીળા રંગના અવક્ષેપ જોવા મળે છે. એટલે કે આ એક વસ્તુનું નક્કી છે કે પાણીમાં અદ્રાવ્ય છે અને પીળા રંગના અવક્ષેપ આ લેડ આયોડાઇડના છે. અને એના સિવાય શું બન્યું સરળતાથી સમજી શકીએ છીએ કે K અને NO3 એટલે પોટેશિયમ નાઇટ્રેટ બનશે. K NO3 પોટેશિયમ નાઇટ્રેટ. આ સમીકરણને સંતુલિત કરવું હોય તો આપણે કરી શકીએ છીએ. આ સમીકરણને સંતુલિત કરવા આપણે અહીંયા બે વડે ગુણીએ તો આ સમીકરણ સંતુલિત થઈ ગયું. તો આવી જે પ્રક્રિયા હોય કે જેમાં બે આયનોની હેરફેર થાય છે, એટલે કે બે જુદા જુદા પદાર્થોના આયનો ભેગા મળી અને નિપજ આપે છે, તો એ પ્રક્રિયાને આપણે દ્વિવિસ્થાપન પ્રક્રિયા કહીએ છીએ. દ્વિવિસ્થાપન પ્રક્રિયાની વ્યાખ્યા જોઈએ તો પ્રક્રિયકો વચ્ચે આયનની આપલે થતી હોય, જો હવે વ્યાખ્યા આપણે સમજી અને યાદ રાખી શકીએ કે જ્યારે પ્રક્રિયકો વચ્ચે આયનોની આપલે થતી હોય ત્યારે તે પ્રક્રિયાને દ્વિવિસ્થાપન પ્રક્રિયા કહે છે. જો મિત્રો વ્યાખ્યા ગોખવાની પણ જરૂર નથી, સમજો તમે, આ ઉદાહરણ આપણી સામે જ છે. તમે જોઈ શકો છો કે આ પ્રક્રિયામાં ખરેખર શું થયું. તો જુઓ, આમાંથી SO4 આયન બન્યો અને Na2 આયન પણ બનશે. બે આયનો આમાંથી છૂટા પડશે, Na+ અને SO4-2. આમાંથી બીજા બે આયનો છૂટા પડશે, Ba+2 અને Cl-. હવે પ્રક્રિયકોના આ
आयनों वच्चे आपले थे थयुं शुं क्या आ संयोजन मांथी SO4 टू माइनस आमो आव्यो अने आमो थी Cl माइनस आमो गयो आयनोनी आपले थी अने आयनोनी आपले थाय तो आपणे व्याख्यामां जोईए छीए के ज्यारे प्रक्रियको वच्चे आयनोनी आपले थाय त्यारे ते प्रक्रियाने द्विविस्थापन प्रक्रिया कहे छे। तो मित्रों द्विविस्थापन प्रक्रिया पण आपणे प्रयोग द्वारा सारी रीते समझ्या। हवे छेल्ली रासायनिक प्रक्रिया एटले के रासायनिक प्रक्रियाना प्रकारमां छेल्लो प्रकार ऑक्सीडेशन अने रिडक्शननी वात करीशुं। छेल्ली प्रक्रिया जोईए ऑक्सीडेशन अने रिडक्शन। जो मित्रों ऑक्सीडेशन अने रिडक्शन नी बात करिए तो बहु सरल प्रक्रिया छे। ऑक्सीडेशन एटले शुं? तो जो ऑक्सीडेशन एटले शुं? ज्यारे कोई पदार्थमो प्रक्रियकमो ऑक्सीजन उमेराय तो ये प्रक्रिया ने ऑक्सीडेशन कहीए छीए। सीम्पल ऑक्सीजन उमेरावानी प्रक्रिया ने ऑक्सीडेशन कहे छे। दाखला तरीके कॉपर होय कॉपर नो पाउडर होय आ रह्यो मारी पासे कॉपर नो पाउडर आ तोबा नो पाउडर छे एटले के कॉपर नो पाउडर छे। आ कॉपर ना पाउडर ने ज्यारे आपणे गरम करिए त्यारे हवानो ऑक्सीजन आ कॉपर साथे संयोजाशे अने कॉपर ऑक्साइड नामनो पदार्थ बनशे। एटले के आवी प्रक्रिया थशे कॉपरनी ऑक्सीजन साथे प्रक्रिया थई अने बनशे कॉपर ऑक्साइड। संतुलित करी दईए तो आ कॉपर जेनो मूळ रंग लाल छे अने रासायनिक प्रक्रिया पछी एनो रंग काळो थई जशे। આ ખાસ યાદ રાખજો પરીક્ષા માટે પણ કોપર ઓક્સાઇડનો રંગ કેવો છે? કાળો રંગ છે। હવે આમાં થયું શું? તો કોપર હતી એની અંદર ઓક્સિજન ઉમેરાઈ ગયો અને કોપરનો ઓક્સિજન ભેગા થઈને કોપર ઓક્સાઇડ બની ગયો। તો જે પ્રક્રિયામાં ઓક્સિજન ઉમેરાય તેને આપણે ઓક્સિડેશન પ્રક્રિયા કહીએ છીએ। પણ માત્ર ઓક્સિજન ઉમેરાય એટલે જ ऑक्सीडेशन एवं नहीं। जो कोई प्रक्रिया में ऑक्सीजन ना उमेरा तो होय अने एनी जग्याए हाइड्रोजन दूर थतो होय तो पण एने ऑक्सीडेशन प्रक्रिया कही शकाय। ऑक्सीजन उमेराय अथवा हाइड्रोजन दूर थाय बन्नेमांथी कंईक एक थतुं होय तो पण एने आपणे ऑक्सीडेशन प्रक्रिया कहीशुं। એટલે કે જે પ્રક્રિયામાં એની વ્યાખ્યા જોઈએ તો જો ઓક્સિડેશન એટલે જે પ્રક્રિયામાં પદાર્થ ઓક્સિજન મેળવે અથવા હાઇડ્રોજન દૂર થાય અથવા હાઇડ્રોજન दूर थाय तेने ऑक्सीडेशन कहे छे। तेने ऑक्सीडेशन कहे छे एटले के ऑक्सीजन उमेराय अथवा हाइड्रोजन दूर थाय तो ऑक्सीडेशन कहेवाय। हवे मित्रों खाली जाणवा माटे तमने कहूँ तो ऑक्सीजन कोई प्रक्रिया में उमेरातो पण ना होय અને હાઇડ્રોજન દૂર ના થતો હોય દૂર પણ ના થતો હોય બેમાંથી કશું ના થતું હોય એવી પણ ઓક્સિડેશન પ્રક્રિયાઓ છે। જેમ કે ધોરણ 9માં તમે ભણ્યા કે સોડિયમ પરમાણુ છે તેની ઇલેક્ટ્રોન રચના 2, 8, 1 થાય। આ સોડિયમ પરમાણુ જ્યારે એની છેલ્લી કક્ષામાં રહેલો ઇલેક્ટ્રોન ગુમાવે છે ત્યારે સોડિયમ આયન બને છે અને એક ઇલેક્ટ્રોન દૂર થાય છે। આયનની ઇલેક્ટ્રોન રચના 2, 8 થશે અને આ એક ઇલેક્ટ્રોન દૂર થઈ ગયો। આ પ્રક્રિયામાં કહેવાય તમને ઓક્સિજન ઉમેરાતો પણ નથી દેખાતો કે હાઇડ્રોજન દૂર થતો પણ દેખાતો નથી। તો
तो आ पण ऑक्सीडेशन प्रक्रिया छे। आ ऑक्सीडेशन प्रक्रिया छे ने आवी प्रक्रियाओ तमे ज्यारे 11 12 साइंस मां आवशो त्यारे भणवानी आवशे। हाल 10मा धोरण पूरतुं मात्र એટલું જ યાદ રાખવાનું કે જે રાસાયણિક પ્રક્રિયામાં ઓક્સિજન ઉમેરાય એટલે કે પદાર્થ ઓક્સિજન મેળવે અથવા હાઇડ્રોજન દૂર થાય તો તેવી પ્રક્રિયાને આપણે ઓક્સિડેશન કહીશું। અને ઓક્સિડેશનનું ઉદાહરણ એક યાદ રાખવાનું કે કોપર વત્તા ઓક્સિજન તો એમાંથી બની જશે કોપર ઓક્સાઇડ। આ ઓક્સિડેશનનું ઉદાહરણ થયું। આવી જ બીજી સરળ પ્રક્રિયા છે રિડક્શન। तो जो रिडक्शन एटले शू, तो रिडक्शन एटले जे प्रक्रिया में हाइड्रोजन उमेराय अथवा ऑक्सीजन दूर थाय एटले के पदार्थ हाइड्रोजन मेळवतो होय अथवा तो हाइड्रोजन ना मेळवतो होय तो ऑक्सीजन दूर करतो होय तो पण चाले, तो एवी प्रक्रिया ने आपणे रिडक्शन कहीशुं। एटले रिडक्शन नी व्याख्या पण आना उपरथी लखी शकीए, खाली थोड़ो फेरफार करवानो। ऑक्सिजन मेळवे एनी जगह गुमावशे अने हाइड्रोजन मेळवशे। एटले के जे प्रक्रियामां पदार्थ हाइड्रोजन मेळवे अथवा ऑक्सिजन दूर थाय तेने रिडक्शन कहे छे। जे प्रक्रिया में पदार्थ हाइड्रोजन मेळवे अथवा ऑक्सीजन दूर थाय तेने रिडक्शन प्रक्रिया कहे छे। एनु उदाहरण जोवुं होय तो दाखला तरीके नाइट्रोजन अने हाइड्रोजन वच्चे प्रक्रिया थई एमोनिया बने छे, NH3 एमोनिया। तो आ प्रक्रियामां तमे जुओ आ बाजू प्रक्रिया कोनी साइड तमने नाइट्रोजन देखाय छे अने जे निपज बनी एमो पण नाइट्रोजन तो देखाय छे पण बन्ने मां फरक शुं छे? अहीं एकलो नाइट्रोजन छे, ज्यारे निपजनी बाजू जोईए तो नाइट्रोजननी साथे हाइड्रोजन जोड़ायेलो छे, एटले के नाइट्रोजन मां हाइड्रोजन उमेराई गयो। तो आ प्रक्रिया रिडक्शन थई कहेवाय। नाइट्रोजन मां हाइड्रोजन उमेरायो छे અને એમોનિયા બન્યો એટલે હાઇડ્રોજન ઉમેરવાની ક્રિયાને શું કહેવાય? હાઇડ્રોજન ઉમેરાય તો શું કહેવાય? રિડક્શન। એટલે આ રિડક્શન પ્રક્રિયાનું ઉદાહરણ છે। હવે એનાથી પણ રસપ્રદ જોઈએ, હું એક પ્રક્રિયાનું સમીકરણ લખું કે જુઓ તમે, આ છે એક રાસાયણિક પ્રક્રિયા CuO કોપર ઓક્સાઇડ વત્તા હાઇડ્રોજન। આ પ્રક્રિયા દરમિયાન કોપર મળશે અને પાણીનો અણુ દૂર થશે, એટલે કે H2O દૂર થશે। હવે જુઓ બરાબર આ પ્રક્રિયા, આ પ્રક્રિયાને તમે ઓક્સિડેશન રિડક્શનમાંથી કેવી ગણશો? તો મિત્રો આ પ્રક્રિયા ધ્યાનથી સમજજો। આ પ્રક્રિયામાં કોપર ઓક્સાઇડ જુઓ તો કોપર પાસે પહેલેથી જ ઓક્સિજન છે જ, કોપરમાંથી આ નિપજમાં જે કોપર બન્યું એ જુઓ તમે, તો તમને કોઈ ફરક દેખાય છે? કોપર ઓક્સાઇડ અને એમાંથી બનેલું કોપર, તો ચોખ્ખું જોઈ શકાય છે કે આ કોપર ઓક્સાઇડે પોતાનો ઓક્સિજન ગુમાવ્યો અને એકલું કોપર બની ગયું। તો જ્યારે કોઈ પદાર્થ ઓક્સિજન ગુમાવે તો એને કઈ પ્રક્રિયા કહીશું? રિડક્શન। ઓક્સિજન દૂર થાય એટલે શું કહેવાય? રિડક્શન। તો આ પ્રક્રિયા રિડક્શન પ્રક્રિયા છે। આ થઈ રિડક્શન પ્રક્રિયા। અને સાથે સાથે મિત્રો તમે બીજી પ્રક્રિયા જુઓ, આ હાઇડ્રોજન જુઓ અને આ હાઇડ્રોજન H2Oમાં રૂપાંતર પામ્યો, H2Oમાં। તો આમાં શું થયું? હાઇડ્રોજને ઓક્સિજન મેળવ્યો અને પાણી બન્યું, એટલે કે હાઇડ્રોજનમાં ઓક્સિજન ઉમેરાયો અને H2O બન્યું। તો આ પ્રક્રિયાને આપણે ઓક્સિડેશન કહી શકીએ। આ કહેવાશે ઓક્સિડેશન, બરાબર। હવે જુઓ મિત્રો, મજાની વાત એ છે કે
કે આ પ્રક્રિયામાં તમને રિડક્શન થતું પણ જોવા મળે છે અને ઓક્સિડેશન થતું પણ જોવા મળે છે. તો આ પ્રક્રિયાને શું કહીશું? આ પ્રક્રિયાને એકલી ઓક્સિડેશન પ્રક્રિયા પણ ના કહેવાય અને એકલી રિડક્શન પણ ના કહેવાય. તો આવી જે પ્રક્રિયાઓ હોય કે જેમાં એક પદાર્થનું રિડક્શન થતું હોય અને બીજા પદાર્થનું ઓક્સિડેશન થતું હોય, તો એવી પ્રક્રિયાઓને રેડોક્સ પ્રક્રિયાઓ કહેવામાં આવે છે. આના માટે ખાસ શબ્દ છે રેડોક્સ પ્રક્રિયાઓ. રેડોક્સ શબ્દ બોલીએ એટલે એની અંદર રિડક્શન શબ્દ અને ઓક્સિડેશન શબ્દ બંને બોલાતા હોય એવું આપણને લાગે જ છે. અને અંગ્રેજીમાં જોઈએ કે ભાઈ રિડક્શન એટલે આ રિડક્શન, તો એમાં રિડક્શન અને ઓક્સિડેશન, હવે આ બંને પ્રક્રિયાઓ એક જ પ્રક્રિયામાં જોવા મળતી હોય તો રેડોક્સ પ્રક્રિયા કહેવાય. રેડોક્સમાં રિડક્શનમાંથી આરિક લખીએ છીએ અને ઓક્સિડેશનમાંથી ઓએક્સ લખીએ તો આ રેડોક્સ પ્રક્રિયા થઈ ગઈ. એટલે રેડોક્સ પ્રક્રિયા એટલે શું? તો એની વ્યાખ્યા જોવી હોય તો રેડોક્સ પ્રક્રિયા એટલે જે પ્રક્રિયામાં એક પ્રક્રિયકનું ઓક્સિડેશન થતું હોય અને બીજા પ્રક્રિયકનું રિડક્શન થતું હોય, તો એવી પ્રક્રિયાને રેડોક્સ પ્રક્રિયા કહે છે. હવે ઘણી બધી પ્રક્રિયાઓ રેડોક્સ હોય છે. આપણને લાગતું હોય કે આ ઓક્સિડેશન પ્રક્રિયા જ છે, એમાં રિડક્શન થતું નથી, પણ તમે આ રીતે ધ્યાનથી જુઓ તો એમાં બંને પ્રક્રિયાઓ થતી હોય એટલે કે એ રેડોક્સ પ્રક્રિયા હોય છે, હોઈ શકે છે. બીજું રેડોક્સ પ્રક્રિયાનું ઉદાહરણ જોઈએ તો જુઓ, બીજું ઉદાહરણ જોઈએ ઝીંક ધાતુ. ઝીંક ધાતુમાં આપણે ઉમેરીએ, સોરી, ઝીંક ઓક્સાઇડ લઈએ અને એમાં ઉમેરીએ કાર્બન. તો જુઓ, આ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન બની જશે ઝેડએન વત્તા સીઓ, એટલે કે ઝીંક અને કાર્બન મોનોક્સાઇડ બનશે. હવે આમાં તમે જાતે ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયાને અલગ તારવો, તો જુઓ તમે પ્રયત્ન કરશો તો તમને જોવા મળશે કે ઝીંક ઓક્સાઇડમાંથી ઝીંક બને છે. આ પ્રક્રિયાને કેવી કહીશું, ઓક્સિડેશન કે રિડક્શન? તો તમે સમજી શકો છો કે ઝીંક ઓક્સાઇડમાંથી ઓક્સિજન દૂર થયો અને ઓક્સિજન દૂર થાય તો એને આપણે કહીશું રિડક્શન. આ થઈ રિડક્શન પ્રક્રિયા. અને બાકીના પ્રક્રિયકો જુઓ, બીજો પ્રક્રિયક જુઓ કાર્બન. કાર્બનમાંથી કાર્બન મોનોક્સાઇડ બને છે, એટલે કે આ જે પ્રક્રિયા છે, આ પ્રક્રિયા કાર્બનમાંથી કાર્બન મોનોક્સાઇડ બનવાની પ્રક્રિયા, એમાં ઓક્સિજન ઉમેરાય છે તો એને આપણે ઓક્સિડેશન કહી શકીએ. આ છે ઓક્સિડેશન પ્રક્રિયાનું ઉદાહરણ. એટલે આવી જે પ્રક્રિયાઓ હોય કે જેમાં ઓક્સિડેશન રિડક્શન બંને થતું હોય તો તેને રેડોક્સ પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. બીજી એક પ્રક્રિયા જોઈએ, રેડોક્સ પ્રક્રિયાનું બીજું એક ઉદાહરણ જોઈએ તો જુઓ, બીજું ઉદાહરણ કે આપણે મેંગેનીઝ ઓક્સાઇડ લઈએ, MnO2, એમાં HCl ઉમેરીએ અને આ પ્રક્રિયા દરમિયાન એમાંથી બનશે MnCl2 વત્તા H2O વત્તા એમાંથી બનશે Cl2, બરાબર. અને સંતુલિત કરીએ તો અહીંયા બે મૂકી દઈએ, અહીંયા બે મૂકી દઈએ તો સંતુલિત થઈ ગઈ છે. હવે આ પ્રક્રિયામાં ઓક્સિડેશન અને રિડક્શનને અલગ તારવીએ તો જુઓ મિત્રો, MnO2માંથી MnCl2 બન્યો, આમાં ઓક્સિજન દૂર થયો. ઓક્સિજન દૂર થાય એટલે એને આપણે રિડક્શન કહીએ. જ્યારે HClમાંથી આપણે જોઈએ કે HClમાંથી Cl2 બન્યો,
तो HCl માંથી Cl2 બનાય એટલે અહીંયા હાઇડ્રોજન દેખાતો નથી ને અહીંયા હાઇડ્રોજન હતો એટલે હાઇડ્રોજન દૂર થયો અને હાઇડ્રોજન દૂર થાય તો એને શું કહીશું આપણે ઓક્સિડેશન કહીશું તો આમાં પણ આપણે ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયાને અલગ તારવી શકીએ છીએ તો મિત્રો આ થઈ ઓક્સિડેશન અને રિડક્શનની વાત હવે આપણા રાસાયણિક પ્રક્રિયાના પાંચે પ્રકાર પૂરા થયા ફરી એકવાર બે વિડિયોમાં પાંચે પ્રકાર પ્રવૃત્તિ સાથે તમને જોવા મળશે બરાબર સમજી જે વ્યાખ્યાઓ આવતી હોય તૈયાર કરી અને ખાસ લખી લખીને ઉદાહરણ તૈયાર કરશો હવે આપણે આગળના પિરિયડમાં મળીશું ત્યારે બે નાના નાના પોઈન્ટ ક્ષારણ અને ખોરાપણા વિશે વાત કરીશું ત્યારબાદ આપણું પ્રથમ પ્રકરણ પૂરું થશે તો મિત્રો ઘરે એક વાર બે વાર વિડીયો જુઓ પાઠ્યપુસ્તક વાંચો અને લખી લખીને સરસ તૈયારી કરતા રહો હવે આપણે પ્રથમ પ્રકરણના છેલ્લા તાસમાં મળીશું થેન્ક યુ